नमस्कार विद्यार्थी मित्रों मित्रों आज आप आ वीडियो नी अंदर धोरण आठ विषय सामाजिक विज्ञान स्वाध्ययन पोथी पाठ चौथो अंग्रेजना समय शहरों गृह उद्योगों उद्योगों की बात करवाना छे। तो मित्रों आ रीतन स्वाध्ययन पोथी धोरण आठ नो पाठ चार सोल्यूशन है। मित्रों आवाज सोल्यूशन मेळवा अपनी चेनल सब्सक्राइब करो अने बीजू के अपनी यूट्यूब चैनल पर धोरण आठना सामाजिक विज्ञान विज्ञान गणित अने गुजराती स्वाध्ययन पोथीना सोल्यूशन मुकेला है जे तमने प्लेलिस्ट में मड़ी जैसे। तो बीजू मित्रों के आ पाठनी तमारे पीडीएफ फाइल जोती हुए तो अँ डिस्क्रिप्शन बॉक्स में व्हाट्सअप ग्रुप और टेलिग्राम ग्रुपनी लिंक आपेली है तेना द्वारा ग्रुप जॉइन कर पीडीएफ फाइल मेळवी सको। तो शुरू करी अपने पाठ चौथो अंग्रेजना समयना शहरों गृह उद्योगों उद्योगों। तो प्रश्न पहलो है नीचे आपेला दरेक प्रश्नना उत्तर माटे आपेला विकल्प में साचो विकल्प शोधीने लखो। एमां पहलू सत्तरमी सदी में सूरत में नीचे पैकी कई यूरोपियन कंपनीना गोदाम अने कारखाना नहोता। बी डेनिश। बीजू तमारे फोर्ट सेंटर जॉर्ज किलानी मुलाकात लेवी छे तो तमे क्या शहर में जशो। सी चेन्नई। त्रीजू नवी दिल्लीनु निर्माण कार्य करवा तेनी डिजाइननी कामगीरी कोने सौंपवामां आवी हती। सी ए अने बी बंनेने। त्यार पछी चौथू आधुनिक भारतना सर्जक तरीके कोने ओळखवामां आवे छे। सी डेलाउसी। पांचमू भारत में बनता सूत्राव कापड़ विषे नीचे पैकी क्यू विधान लागू पड़त नहीं। सी। त्यार पछी छठू नीचे आपेला पैकी कई इमारत दिल्ली स्थित नहीं तो बी। त्यार पछी भारत में स्वदेशी आंदोलन दरमियान क्या उद्योगों ने प्रोत्साहन मळ्यु। डी आपेला तमाम। आठमू भारतीय कारीगरों द्वारा बनावेल कई साड़ीओ खूब जाणीती हती। डी ए अने बी बने। त्यार पछी नवमू भारतीय बनावटना क्या कपड़ाओ अमीरोनी ओळख गणाता हता। ए अने बी बने। वर्तमान राष्ट्रपति भवन पहला क्या नामे ओळखातुं हतुं। ए। त्यार पछी अग्यारमू नीचे आपेल पैकी कयो उद्योग भारतनो परंपरागत उद्योग कही शकाय नहीं। बी कागळ उद्योग। भारत में कापड़नी मिल सौ प्रथम क्या शुरू थई हती। सी मुंबई। तेरमू भातीगढ़ भातवाड़ी साड़ीओनी किनारी बनावा माटेना महत्वना बे केन्द्रों क्या क्या हता। बी। त्यार पछी चौदमू डेल हाउसीना समय में तारनी शुरुआत क्या थई हती। सी पंदरमू प्रथम विश्वयुद्ध बाद भारत में नीचे पैकी क्या उद्योगों ने प्रोत्साहन मळ्युं हतुं। डी। सोळमू नीचे आपेल जोड़ पैकी कई जोड़ योग्य नथी तो डी। त्यार पछी प्रश्न बे अ आवे छे नीचेना विधानोनी खाली जगह पूरो। एमां पहेलू आजनू मुंबई शहर पहला एक खाली जगह हतुं टापू। बीजू अंग्रेजोए खाली जगह पासेथी दिल्ली जीती लीधुं मराठाओ पासेथी। त्रीजू अंग्रेजोना आगमन पहला भारतना खाली जगह उद्योगनो सुवर्ण युग हतो गृह। चौथू जमशेदजी टाटाए हालना खाली जगह में लोखंडनू सौ प्रथम कारखानु स्थाप्यु जमशेदपुर। पांचमू अनेक गृह उद्योगना कारणे भारतनी खाली जगह मजबूत हती ग्राम अर्थव्यवस्था। त्यार पछी प्रश्न बे बी आवे छे मने ओळखो हूँ कोण छू। पहलू मैं मुंबई बंदर ब्रिटेनना सम्राट पासेथी भाड़े लीधुं हतुं ईस्ट इंडिया कंपनी। बीजू हूँ आज़ाद भारतनो खूब सूरत महानगर अने राजधानी छू तो दिल्ली। त्रीजू मैं भारत में तार टपाल व्यवस्थानी शुरुआत करावी डेलहाउसी। चौथू मने भारतनो मंचेस्टर गणवामां आवतुं हतुं अमदावाद। त्यार पछी प्रश्न बे सी आवे छे खोटा विधानों पर से कोमारी नीचेना विधानों ने साचा बनावो।
એમાં પહેલું પ્રાચીન સમયમાં તો દિલ્હી છે એ આવશે ને મુંબઈ ઉપર તમારે ચેકો મારવાનો છે એટલે નીચે વાક્ય ફરીથી લખવાનું છે તો હું વાક્ય વાંચું છું સાચું પ્રાચીન સમયમાં દિલ્હી સંતલત અને મુઘલ શાસનની રાજધાની હતી બીજું મધ્યયુગમાં સુરત પશ્ચિમ ભારતનું મહત્વનું વાણિજ્યક બંદર હતું ત્રીજું રેલવેની સ્થાપના બાદ ચેન્નઈ કિલ્લાની બહાર વિસ્તરવા લાગ્યું ચોથું પ્રથમ વિશ્વયુદ્ધના દબાણને કારણે ભારતમાં ઔદ્યોગિક વિકાસને વેગ મળ્યો પાંચમું પ્રાચીન લોખંડના ઉદ્યોગમાં લોખંડને પીગળવા માટે કોલસાની જરૂર પડતી હતી ત્યાર પછી પ્રશ્ન 3 એ આવે છે નીચે આપેલા પ્રશ્નના એક બે વાક્યમાં જવાબ લખો એમાં પહેલું સુરત શહેરનો ઇતિહાસ કેવો છે સુરત શહેરનો ઇતિહાસ વૈવિધ્યપૂર્ણ રસિક અને રોમાંચ છે બીજું અંગ્રેજોએ વેપારી મથકો તરીકે કયા કયા શહેરનો વિકાસ કર્યો હતો અંગ્રેજોએ વેપારી મથકો તરીકે મુંબઈ મદ્રાસ અને કલકત્તાનો વિકાસ કર્યો હતો ત્રીજું સુરતમાં કઈ કઈ યુરોપિયન પ્રજાએ ગોદામો સ્થાપ્યા હતા સુરતમાં ફિરંગીઓ ડચ અને અંગ્રેજોના ગોદામો સ્થપાયા હતા ચોથું નવી દિલ્હીમાં કઈ કઈ યાદગાર ઇમારતોનું નિર્માણ કરવામાં આવ્યું હતું નવી દિલ્હીમાં વાઇસરોય હાઉસ રાજપથ માર્ગ સરકારી વહીવટી ઇમારતો સચિવાલય જેવી યાદગાર ઇમારતોનું નિર્માણ કરવામાં આવ્યું હતું પાંચમું અંગ્રેજોના આગમન પહેલાં ભારતમાં કયા કયા ઉદ્યોગોનો વિકાસ મોટે પાયે થયો હતો અંગ્રેજોના આગમન પહેલાં ભારતમાં ઢાકાની મલમલ જરીકામ રંગકામ પિંજણકામ વગેરે ગૃહ ઉદ્યોગનો મોટે પાયે વિકાસ થયો હતો સોળમું 19મી સદીના અંત ભાગમાં ભારતમાં કયા કયા ઉદ્યોગનો વિકાસ થવા લાગ્યો હતો 19મી સદીના અંત ભાગમાં ભારતમાં શણ સુતરાઉ કાપડ લોખંડ પોલાદ કાગળ રસાયણ ચામડા કમાવાના અને જહાજ બાંધવા જેવા ઉદ્યોગનો વિકાસ થવા લાગ્યો ત્યાર પછી સાતમું ગુજરાતમાં કાપડની મિલ સૌપ્રથમ કોણે શરૂ કરી હતી ગુજરાતમાં અમદાવાદમાં રણછોડલાલ છોટેલાલ ઈસવીસન 1861માં મે માસની 30 તારીખે સૌપ્રથમ કાપડની મિલ શરૂ થઈ હતી આઠમું ગાંધીજીના આગમન બાદ ભારતમાં કયા કયા ગૃહ ઉદ્યોગો અને અન્ય ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું ગાંધીજીના આગમન બાદ સ્વાતંત્ર્ય ચળવળના ભાગરૂપે સ્વદેશી આંદોલન શરૂ થતાં ભારતના ગ્રામ ઉદ્યોગ હાથ કાતણ હાથ વણાટ ઉદ્યોગ અને હુન્નર ઉદ્યોગોનો પ્રોત્સાહન મળ્યું હતું નવમું ભારતમાં લોખંડ પોલાદના કારખાના ક્યાં ક્યાં શરૂ થયા ભારતમાં સાકચીમાં લોખંડ પોલાદનું કારખાનું સ્થપાયા પછી ભારતમાં કુલકી બુરહાનપુર ભદ્રવતી વગેરે સ્થળોએ લોખંડ પોલાદના કારખાના સ્થપાયા હતા ત્યાર પછી પ્રશ્ન 3B આવે છે યોગ્ય જોડકા જોડો એમાં મુંબઈ તેની સામે છે સી આજનું સૌથી મોટું ઔદ્યોગિક વાણિજ્ય કેન્દ્ર સુરત તો ડી અંગ્રેજોએ પોતાની પહેલી કોઠી સ્થાપી ચેન્નઈ એની સામે આવશે એ કલકત્તા એની સામે આવશે ઈ ફોર્ટ વિલિયમ પાંચમું બેંગલુરુ એની સામે આવશે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ ત્યાર પછી પ્રશ્ન 3A નીચે આપેલા શબ્દની સંકલ્પના સમજાવો તો એમાં આવે છે વાણિજ્ય કેન્દ્ર એટલે વેપારનું મહત્વનું કેન્દ્ર જેમાં ચીજ વસ્તુઓ અને સેવાઓના કાર્યો અને વિક્રયની પ્રવૃત્તિ તેમજ તેમાં મદદ થતી અન્ય પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે ગૃહ ઉદ્યોગ ઔદ્યોગિક ઉત્પાદનનું સૌથી નાનું સ્વરૂપ છે અહીં કોઈ કોમ અથવા કુટુંબ પેઢી દર પેઢી કોઈ ચોક્કસ ચીજ વસ્તુનું ઉત્પાદન કરે આમ વસ્તુ માટે મોટે ભાગે ઘરમાં જ બનતી હોવાથી કારખાના માટે વધુ જમીનની જરૂર રહેતી નથી ત્યાર પછી આવે છે પરંપરાગત ઉદ્યોગ જે ઉદ્યોગ કોઈ કોમ કે કુટુંબ પેઢી દર પેઢી ચલાવી રહી
અને તેને પરંપરાગત ઉદ્યોગ કહેવાય છે. તેમાં કોઈ ચોક્કસ ચીજવસ્તુનું ઉત્પાદન થતું હોય છે, જેમ કે સુતરાઉ કાપડ, સિલ્ક, ધાતુ, કલા વગેરે. ત્યાર પછી મિત્રો આવે છે પ્રશ્ન 4B, ઐતિહાસિક કારણો આપો. અને પ્રશ્ન 5, તો જોઈએ આપણે એમના જવાબ અહીંયા. પ્રશ્ન 4B, ઐતિહાસિક કારણો આપો. અંગ્રેજોના આગમન બાદ ભારતના ઉદ્યોગો પડી ભાંગ્યા, કારણ કે, તો જવાબ લખવાનો છે, ઇંગ્લેન્ડના આધુનિક કારખાનાના વિકાસના કારણે ગૃહ ઉદ્યોગની પડતી શરૂ થઈ. ભારતના સુતરાઉ અને રેશમી કાપડ ઉદ્યોગ કંપનીની શાસનમાં ટકી શક્યા નહીં. ઇંગ્લેન્ડના ઉદ્યોગોનો વિકાસ માટે અંગ્રેજો ભારતના વધુને વધુ પ્રદેશો પર શાસન સ્થાપવા માગતા હતા. તેઓ ભારતને બજાર સમજતા હતા. ભારતમાં સસ્તા ભાવે ખરીદેલ કાચો માલ યુરોપ ઇંગ્લેન્ડમાં વધુ ભાવથી વેચીને કંપનીને મોટો નફો મળતો હતો, એટલે ભારતના ભોગે ઇંગ્લેન્ડના ઉદ્યોગનો વિકાસ થયો. ત્યાર પછી આવે છે બીજું, ભારતમાં હાથ વણાટનું કામ કરનાર કારીગરો બેરોજગાર બન્યા. અંગ્રેજ શાસન દરમિયાન કાપડ વણાટના કારીગરો અને કાપડ ઉદ્યોગની ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ભારતીય બજારમાં બ્રિટનનું કાપડ સસ્તા ભાવે વેચાતું હતું, જેના કારણે ઉત્પાદકો મોંઘા ભાવે વેચવું પડતું હતું. આધુનિક ટેકનોલોજીથી કાપડ શરૂ થતાં ભારતીય કારીગરો બેરોજગાર બન્યા હતા. પ્રશ્ન 5, મુદ્દાસર જવાબ લખો. અંગ્રેજોએ બનાવેલી ભારતની નવી રાજધાની વિશે ટૂંકમાં જણાવો. અંગ્રેજો દિલ્હીને તેમની ઓળખનું આધુનિક નગર બનાવવા માગતા હતા. આથી દિલ્હીના કેટલાક જૂના બાંધકામો જેવા કે કિલ્લા, ઇમારતો, બગીચા, મસ્જિદો વગેરે તોડીને અંગ્રેજોએ તેમના માટે સુરક્ષિત નગર બનાવ્યું. રેલવેની સ્થાપના બાદ દિલ્હી કિલ્લાની બહાર વિસ્તરવા લાગ્યું. જૂની દિલ્હીથી દક્ષિણમાં આવેલા રાયસીન પહાડી વિસ્તારમાં હાલની નવી દિલ્હીનું નિર્માણ શરૂ કર્યું. એડવર્ડ લ્યુટિયન્સ અને હર્બર્ટ બેકરને નવી દિલ્હીની ડિઝાઇનની કામગીરી સોંપવામાં આવી હતી. ત્યાર પછી બીજું આવે છે, અંગ્રેજોના આગમન સમય ભારતના ગૃહ ઉદ્યોગની પરિસ્થિતિ શું હતી. અંગ્રેજોના આગમન સમયે ભારતના ગૃહ ઉદ્યોગનો સુવર્ણકાળ ચાલતો હતો. ગૃહ ઉદ્યોગો સોળે કળાએ ખીલેલા હતા. ઢાકાની મલમલ, સુરતનું ઝરીકામ, રંગકામ, છાપકામ તેમજ બનારસી સાડીઓ, પાટણના પટોળા વગેરેના ગૃહ ઉદ્યોગો મોટે પાયે વિકાસ થયો હતો. આપણા વર્કરો સુતરાઉ કાપડનું પીંજણકામ, વણાટકામ અને રંગકામ જાતે જ કરતા હતા. તેઓ કેસુડના વૃક્ષોના ફૂલોનો ઉપયોગ કરીને કાપડને રંગતા હતા. તેઓ સાડ પર કાપડ તૈયાર કરતા હતા. આ ઉપરાંત દેશમાં ધાતુશિલ્પ અને કષ્ટકલાની અનેક વસ્તુઓ પણ બનતી હતી. ત્યાર પછી ત્રીજું, અંગ્રેજોના આગમન સમય ભારતના કાપડ ઉદ્યોગની સ્થિતિ વિશે જણાવો. અંગ્રેજોના આગમન સમયે વણકરો સૂત્ર કાપડનું વણાટકામ, રંગકામ જાતે જ કરતા હતા. કેસુડના વૃક્ષના ફૂલોનો ઉપયોગ કરી તેઓ કપડાને રંગવાનું કામ કરતા હતા. તેઓ સાળ ઉપર કાપડ તૈયાર કરતા હતા. આ સમયે વણકર દ્વારા બનાવેલી બાંધણી, પટોળા જેવી સાડીઓ ખૂબ જ જાણીતી બની હતી. મલમલ અને પટોળા અમીરોની ઓળખ ગણાતા હતા. ત્યાર પછી ચોથું આવે છે, ભારતના લોખંડ પોલાદના ઉદ્યોગના વિકાસના તબક્કા જણાવો. પ્રથમ વિશ્વયુદ્ધના દબાણને કારણે ભારતમાં ઔદ્યોગિક વિકાસને વેગ મળ્યો. જમશેદજી ટાટાએ સાકચીમાં લોખંડનું સૌપ્રથમ કારખાનું સ્થાપ્યું. આ કારખાનાની સ્થાપના થતાં જ ભારતમાં લોખંડ પોલાદ જેવા પાયાના ઉદ્યોગની શરૂઆત થઈ. નવીન પદ્ધતિથી લોખંડનું ઉત્પાદન થવાથી ભારતમાં ભઠ્ઠીઓ પીગળાવીને બનાવવામાં આવતા લોખંડનો યુગ પૂરો થયો, કારણ કે એમાં કોલસાની ખૂબ જરૂર પડતી હતી. અંગ્રેજોના નવા કાયદા મુજબ હવે જંગલમાંથી કોલસો મેળવવો મુશ્કેલ થયો. લોખંડ પોલાદના ઉત્પાદનની શરૂઆત થતાં બીજા ક્ષેત્રના ઉદ્યોગની શરૂઆત થઈ. બેંગલુરુમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ નામની સ્થાપના થવાથી લોખંડ પોલાદ ઉદ્યોગને નવી દિશા મળી.
त्यार पछी प्रश्न आवे छे प्रवृत्ति, तो भारतना रेखांकित नक्शामां नीचे आपेला स्थळोनो निर्देश करवानो छे। तो मित्रों दिल्ली, अमदावाद, जमशेदपुर, मुंबई, चेन्नई, बेंगलुरु, कलकत्ता, ये छे तमारे नक्शामां अहींया आ रीतना स्थान बतावानुं छे, अमदावाद, दिल्ली, जमशेदपुर, कलकत्ता, बेंगलोर ने चेन्नई। त्यार पछी मित्रों आवे छे तमारा जिल्लामां चालता उद्योगनी नामनी यादी तैयार करो। अमारा जूनागढ़ जिल्ला में मत्स्य उद्योग, खांड उद्योग, खाद्य तेल उद्योग, रंग, प्लास्टिक, पुठा बनावना वगैरह उद्योगों विकास थयो। तो मित्रों आ तो आपणो धोरण 8 सामाजिक विज्ञान नो चौथो पाठ अंग्रेज समय शहरों ने गृह उद्योगों। तो मित्रों आवाज स्वाध्यन पोथीना सोल्यूशन मेळवा माटे चैनल ने सब्सक्राइब करो और आ वीडियो तमारा मित्रों साथे शेर करो। बीजू मित्रों स्वाध्यन पोथीना दरेक विषय आपणे सोल्यूशन मुकेला छे जे तमने प्लेलिस्ट मांथी मळी जशे।